નમસ્કાર મિત્રો, આજે આપણે એસપીનું પહેલું ચેપ્ટર શેર બહાર પાડવા એના પારિભાષિક શબ્દો વિશે સમજૂતી મેળવીએ. સૌથી પહેલો પારિભાષિક શબ્દ આસબા. આસબાનું પૂરું નામ છે એપ્લિકેશન સપોર્ટેડ બાય બ્લોક્ડ અમાઉન્ટ. હવે આ જે એપ્લિકેશન સપોર્ટેડ બાય બ્લોક્ડ અમાઉન્ટ આસબા છે એ શેર અરજી કરવા માટેની એપ્લિકેશન છે કે જે 2016થી ફરજિયાત કરવામાં આવી છે. કોઈ પણ શેર અરજદારો હોય એણે આ એપ્લિકેશન દ્વારા જ શેર અરજી કરવી પડે છે. ત્યાર પછી સેબી સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા. આ સેબી નામની જે સંસ્થા છે એની માર્ગદર્શિકા એટલે કે સેબી જે સૂચનો આપે એ મુજબ કોઈ પણ કંપની હોય એણે શેરને લગતા તમામ કાર્યો કરવા પડે. ફોર એક્ઝામ્પલ, આરબીઆઈ કાયદાઓ ઘડે અને નિયમન કરે એ પ્રમાણે બધી બેન્કોએ એ કાયદાઓનું અને નિયમોનું પાલન કરવું પડે. એવી જ રીતે કોઈ પણ કંપની હોય, આ સેબી નામની સંસ્થા જે માર્ગદર્શિકા બહાર પાડે, જે સૂચનો આપે એ પ્રમાણે કંપનીએ શેરને લગતા બધા કાર્યો કરવા પડે છે. ત્યાર પછી OFS એટલે કે ઓફર ફોર સેલ, વેચાણ માટેની દરખાસ્ત. વેચાણ માટેની દરખાસ્ત એટલે કંપની ધારા અનુસાર બોર્ડ ઓફ ડિરેક્ટર્સની પરમિશન લઈને શેરહોલ્ડર પોતાની પાસે જે વધારાના શેર હોય એ જાહેર જનતાને વેચી શકે, આપી શકે, એના માટેની ઓફર કરી શકે. તો એને ઓફર ફોર સેલ, વેચાણ માટેની દરખાસ્ત કહેવાય. ત્યાર પછી IPO ઇનિશિયલ પબ્લિક ઓફર. ઇનિશિયલ પબ્લિક ઓફર કોને કહેવાય? ઉદાહરણ તરીકે ABC કંપની લિમિટેડ એની સ્થાપના કરવામાં આવે. હવે ABC કંપની લિમિટેડની સ્થાપના કરવામાં આવી છે તો હવે કંપનીએ પોતાનો ધંધો શરૂ કરવો છે. કંપનીએ પોતાનો ધંધો શરૂ કરવો છે તો હજુ સુધી કંપનીએ એક પણ વાર પોતાની કંપનીના શેર બહાર પાડ્યા નથી. તો જ્યારે કંપનીની સ્થાપના થાય, કંપની પોતાનો ધંધો શરૂ કરે ત્યારે સૌ પ્રથમ વખત કંપની શેર બહાર પાડે તો એને IPO ઇનિશિયલ પબ્લિક ઓફર કહેવામાં આવે. ત્યાર પછી FPO એટલે કે ફોલો ઓન પબ્લિક ઓફર. જ્યારે કંપનીને વધારે પૈસાની જરૂર હોય ત્યારે કંપની બીજી વખત શેર બહાર પાડે તો એને ફોલો ઓન પબ્લિક ઓફર કહેવામાં આવે. ત્યાર પછી રિટેલ ઇન્વેસ્ટર. રિટેલ ઇન્વેસ્ટર એટલે છૂટક રોકાણકાર કે જેની શેર અરજીની રકમ ₹2 લાખ કે એના કરતાં ઓછી હોય. કોઈ પણ અરજદારો હોય તો એ પોતપોતાની રીતે શેર અરજી કરતા હોય અને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય. તો જે અરજદારની શેર અરજીની રકમ ₹2 લાખ કરતાં ઓછી હોય તો એ ઇન્વેસ્ટરને, એ રોકાણકારને છૂટક રોકાણકાર કહેવામાં આવે. ત્યાર પછી હાઈ નેટવર્થ ઇન્વેસ્ટર કે જે વ્યક્તિનું ઇન્વેસ્ટમેન્ટ કે જે વ્યક્તિની શેર અરજીની રકમ 2 લાખ કરતાં વધારે હોય તો એને હાઈ નેટવર્થ ઇન્વેસ્ટર કહેવામાં આવે છે. ત્યાર પછી ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર. ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર કોને કહેવાય? તો સંસ્થાકીય રોકાણકારો. સંસ્થાકીય રોકાણકારોમાં કોનો સમાવેશ થાય? સંસ્થાકીય રોકાણકારો જેવા કે બેંક, મ્યુચ્યુઅલ ફંડ, નાણાકીય સંસ્થાઓ
આ બધાનો સમાવેશ થાય છે કે જેને ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર સંસ્થાકીય રોકાણકારો કહેવામાં આવે. ત્યાર પછી ફિઝિકલ શેર. ફિઝિકલ શેર એટલે કે ભૌતિક શેર, મૂર્ત સ્વરૂપના શેર અને ડીમેટ શેર. ડીમેટ શેર એટલે કે અમૂર્ત શેર. એને શેરનું અભૌતિક એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ કહેવામાં આવે. હવે સમજીએ ફિઝિકલ શેર અને ડીમેટ શેર ઉદાહરણ સાથે. હવે ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ, આપણી પાસે 100 રૂપિયાની ચલણી નોટ છે. તો આ 100 રૂપિયાની ચલણી નોટ આપણી પાસે હોય તે મૂર્ત સ્વરૂપમાં છે એવું કહેવામાં આવે. મૂર્ત સ્વરૂપ એટલે કે ફિઝિકલ સ્વરૂપ. ફિઝિકલ સ્વરૂપમાં 100 રૂપિયાની નોટ, ચલણી નોટ આપણી પાસે છે. તો આ ચલણી નોટ જે 100 રૂપિયાની આપણી પાસે છે, હવે આપણે બેંકમાં અકાઉન્ટ હોય એ બેંકના ખાતામાં આપણે 100 રૂપિયા જમા કરાવી દઈએ તો એ ચલણી નોટનું મૂર્ત સ્વરૂપ આપણી પાસે રહેતું નથી, પણ એનું અમૂર્ત સ્વરૂપ થઈ જાય છે, જે આપણા બેંક અકાઉન્ટમાં એ 100 રૂપિયા જમા થઈ જાય. એવી જ રીતે ડીમેટ શેરની વાત કરીએ તો ડીમેટ શેર કોને કહેવાય કે 100 રૂપિયાના શેર ખરીદવામાં આવે તો 100 રૂપિયાના શેર જે તે અરજદારની પાસે હોય તો એને ફિઝિકલ શેર કહેવામાં આવે. જે રીતે ચલણી નોટ આપણી પાસે હોય 100 રૂપિયાની તો એ ફિઝિકલ સ્વરૂપ છે. એવી જ રીતે 100 રૂપિયાના શેર જે અરજદાર ખરીદે ને એની પાસે હોય તો એ ફિઝિકલ શેર કહેવામાં આવે. પણ જો એ 100 રૂપિયાના શેર ડીમેટ ખાતામાં જમા કરાવી દેવામાં આવે તો એ શેરનું અભૌતિક સ્વરૂપ, અમૂર્ત સ્વરૂપ થઈ જાય છે. એટલે આટલો ડિફરન્ટ છે ફિઝિકલ શેર અને ડીમેટ શેર. ફિઝિકલ શેર એટલે શેરનું મૂર્ત સ્વરૂપ અને ડીમેટ શેર એટલે શેરનું અમૂર્ત સ્વરૂપ. જે રીતે આપણે ઉદાહરણ ચલણી નોટ 100 રૂપિયાની નોટ આપણી પાસે છે તો એ મૂર્ત સ્વરૂપ, 100 રૂપિયાનું બેલેન્સ આપણે આપણા બેંક અકાઉન્ટમાં જમા કરાવી દઈએ તો એ આપણું બેંક બેલેન્સ 100 રૂપિયા થઈ જાય, તો એ અમૂર્ત સ્વરૂપ કહેવામાં આવે જ. એ જ રીતે શેર 100 રૂપિયાના ખરીદવામાં આવે અને જો એ વ્યક્તિ પાસે હોય તો એ મૂર્ત સ્વરૂપમાં શેર છે અને ડીમેટ ખાતામાં એ વ્યક્તિ શેર જમા કરાવી દે તો એ શેરનું ડીમેટ સ્વરૂપ કહેવામાં આવે છે. ત્યાર પછી એસ્ક્રો બેંક અકાઉન્ટ. એ શબ્દથી આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજવાના છીએ. ઓકે મિત્રો, આભાર.